સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી બે જાતની મકાઈ બનાવશું। આ મકાઈને કેવી રીતના બનાવી તે ચાલો જોઈ લઈએ। વરસાદમાં ખાવાની મજા પડી જાય તેવી બાફેલી મકાઈ બનાવવા માટે અહીંયા આપણે એક પ્રેશર કુકર લીધું છે। પ્રેશર કુકરમાં નીચે 1 ગ્લાસ પાણી મૂકેલું છે અને નીચે આપણે સ્ટેન્ડ રાખેલું છે। તેની ઉપર આપણે મકાઈને બાફવા માટે મૂકી દઈશું। પાણીમાં મકાઈ બાફવી એના કરતાં આવી રીતના વરાળે મકાઈ બાફશું તો ખૂબ જ મીઠી લાગશે। તો આપણે આ મકાઈને બાફી લેશું। મકાઈની 4 વિસલ કરી લેશું। તો હું 4 વિસલ કરી લઉં છું। 4 વિસલ થઈ ગઈ છે। કુકરનું પ્રેશર પણ પોતાની જાતે જ પૂરું થઈ ગયું છે। જોઈ લેશું। મકાઈ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ। અહીંયા આપણે પહેલા ચીઝવાળી મકાઈ બનાવશું અને પછી મસાલાવાળી મકાઈ બનાવશું। તેના માટે આપણે લીધું છે બટર, 1 નંગ લીલું મરચું। મરચું તમારી તીખાશ પ્રમાણે ભાવતું હોય તે પ્રમાણે લેવું। બાળકો માટે બનાવતા હોય તો મરચું ના લેવું। સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા લેશું। થોડુંક આપણે માયોનીઝ લઈ લેશું અને બધું મિક્સ કરી દેશું। બધું સરસથી મિક્સ થઈ જાય એટલે આપણે ચીઝ લઈ લેશું। આ થઈ ગઈ આપણી ચીઝ મકાઈ તૈયાર। તેને આપણે એક બાઉલમાં લઈ લેશું અને મસાલા મકાઈ બનાવશું। મસાલા મકાઈ બનાવવા માટે અહીંયા આપણે લેશું સ્વાદ પ્રમાણે મીઠું, કાશ્મીરી લાલ મરચું લેશું, 1/2 ટીસ્પૂન લીધી છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો। ધાણા જીરું જો ભાવતું હોય તો લેવાનું, 1 ટીસ્પૂન હું લઈશ। લીલા ધાણા લઈ લેશું, અડધા લીંબુનો રસ લીધો છે, બધું મિક્સ કરી દેશું। આમાં જો બટર ભાવતું હોય તો બટર લેવાનું, અત્યારે હું આમાં બટર નથી નાખતી। આ થઈ ગઈ આપણી મસાલાવાળી મકાઈ તૈયાર। તેને પણ આપણે એક બાઉલમાં લઈ લેશું। તો આ થઈ ગઈ ફ્રેન્ડ્સ આપણી ચીઝ મકાઈ અને મસાલા મકાઈ તૈયાર। આ મકાઈને ગરમ ગરમ હોય ત્યારે જ સર્વ કરવી અને ગરમ ગરમમાં જ બધા મસાલા મિક્સ કરવા, જેથી કરીને ખૂબ જ સરસ લાગશે। તમે આ મકાઈ કેવી રીતના બનાવો છો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો। જો આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં। આવજો ફ્રેન્ડ્સ।